મારે એક નાનકડી મારી પોતાની ઘટના કહેવી છે. 86ની સાલ હતી, 1986. વાસના મંદિરનું બાજુ મંદિર છે ને, આ સભામંડપ અહીં તો ખુલ્લો પ્લોટ હતો, બાજુમાં મંદિરનું કામ ચાલતું હતું. સંસ્થાની શરૂઆત હતી, મંદિરનું બાંધકામ ચાલતું હતું. ક્યાં પૈસા હતા, ક્યાં સગવડ હતી, ક્યાં તમે આમાંથી કોઈ હતા? કોઈ 5,000 આપનારો નહોતો તે દિવસે. 5,000 આપનારું કોઈ નહોતું, 500 રૂપિયા આપનારું નહોતું કોઈ. બાપજીના વચને કામ તો ઉપાડેલું. અમે 5 સિમેન્ટની થેલી લઈને કામ કરતા, 5 થેલી લઈ. પેલું જેમ ગરીબ માણસ હોય ને, રોજનું લાવે ને રોજનું ખાય. ગરીબ માણસ જોજો તમે, રોજ બિચારો તેલ લઈ આવે ને રોજનું ખાય. જેને ગરીબી જોયું એને ખબર હશે કે ગરીબી કોને કહેવાય. અમે 5 થેલી લઈને ચલોતા. મે 1986 1 તારીખે 3 માળનું બાંધકામ તો લગડ ધગડ થઈ ગયું. બારી બાયણા માટે લાકડું લાવવાનું હતું. અમે લાઠી બજારમાં ગયા. ગીતા મંદિર લાઠી બજાર છે ને અમદાવાદમાં, ગીતા મંદિર, બધી લાઠીઓ ત્યાં છે મોટાભાગની. અને લાઠી બજારમાં ગયા. રણછોડરાય ટિમ્બર માર્ટ, સ્વામી સારી રીતે ઓળખે, ધીરુદાદા, ધીરુભાઈ શાહ કરીને જીવરાજ પાર્કમાં રહેતા. અને એમની લાઠી રણછોડરાય ટિમ્બર માર્ટ, લાઠી બજારમાં એમની લાઠી, ત્યાં અમે ગયા. અમારી જોડે મિસ્ત્રી હતા. મિસ્ત્રીએ બધું લાકડું પસંદ કર્યું. 72,000 રૂપિયાનું લાકડું થયું. કેટલું? 72,000. આ બધું 3 માળનું બારી બાયણાનું બધું થઈને, બધું જેટલું લાકડું જોતું તે બધું એ ઘરે ઓર્ડર આપ્યો. 72,000 રૂપિયાનું લાકડું થયું. પેલા શેઠે કહ્યું કે સ્વામીજી બધો ચેક નહીં લો. ભાઈ કેટલો લેશો? કે સ્વામી એક કામ કરો, 40,000નો ચેક લઈ લો. અરે સોરી, 32,000નો ચેક લો, 40,000 કેશ આપવા પડશે. કીધું ભાઈ અમારી જોડે અત્યારે 40,000 જ લઈને આવ્યા છીએ, તો 40,000 લઈ લો, પણ 32,000નો અઠવાડિયા ફેરનો તમે જો ચેક કહો તો સારું, અમારે અઠવાડિયામાં સગવડ કરી દઈશું. એ કે કંઈ વાંધો નહીં સ્વામીજી, 8મી 9મી 10મી આજ 1 તારીખ છે, તમે તાર 8મી 9મી 10મી જે તારીખનો ચેક આપવો એ આપી દો. મેં 9મી તારીખનો ચેક આપ્યો. અમારી જોડે એક ઠાકોર કાકા કરીને હતા ઉંમરલાયક, એ અમારી સાથે એ એકાઉન્ટનું કામ સંભાળે અમારું, એમને જોડે લઈ ગયેલા. મને કાનમાં કે સ્વામી ક્યાંથી લાવશો 32,000? અઠવાડિયામાં 32,000 આવશે ક્યાંથી? આ કેટલા દાડાથી ભેગા કરતા હતા, 3 મહિનાથી ભેગા કરતા હતા, 40,000 થયા હતા. અઠવાડિયામાં 8 દાડામાં તમે 9મીનો ચેક આપી દીધો, પણ આ 32,000 9 દાડામાં 8 દાડામાં ક્યાંથી લાવશો? માટે થોડુંક ખેંચો, 15-20 દાડા મહિનો શેઠને કહીને થોડુંક ખેંચાવો. કે હું બોલી ગયો છું અઠવાડિયાનું, એટલે હવે આપણે ફરી ના જવાય, ચેક આપી દો, થશે બધું, મહારાજ કરશે. 9મી તારીખનો ચેક આપી દીધો. મૂકતો રાત દાડો સાંભળતું હતું, ચેક આપી દીધો છે પણ પૈસા નથી. 8મી તારીખે સવારમાં ઠાકોર કાકાને પૂછ્યું, કાકા કેટલા બેલેન્સ કેટલું છે? મને કે 266 રૂપિયા છે. કેટલું બેલેન્સ? ઓનલી 266. 266 રૂપિયા બેંકમાં બેલેન્સ છે. હવે 9મીનો ચેક 10મીએ આવે, એ વખતે તો પેલું બીજે દિવસે બેંકમાં આપણે ખાતામાં એટલીસ્ટ 10મીએ પૈસા ભરાઈ જવા પડે. જો ના ભરાય તો શું થાય? ચેક બાઉન્સ થાય. બાઉન્સ જાય તો આબરૂ એમની જાય. એમના નામનો ચેક હતો, એમના નામનું ખાતું હતું, અમારા નામે તો ખાતું નથી, ખાનું નથી, કશું નથી. 8મી ગઈ, કીધું આજ હા સુધી કોઈ આવશે? પેલા ઠાકોર કાકા કે સ્વામી કંઈ વ્યવસ્થા કરી છે? કીધું કંઈ કરી નથી. 8મીએ રાત્રે મને કે સ્વામી 9મીએ આપણે પૈસા ભરી દેવા પડશે 32,000. કાલ 9મી છે,
સ્વામી આ સુધી ગમે એમ કઈ વ્યવસ્થા હવાર સુધી કરવી પડશે આપણે. કોની જોડે માગવા? અહીં બેઠેલા હતા એ બિચારા અમારા જેવા જ હતા, 12 હાથે 70 તૂટે એવા. કોની જોડે હાથ લાંબો કરવો? હું તો રાતના 11, સાડા 11 વાગ્યા. કોને કેવું? અહીંયા આપણે ફોન નહોતો, મંદિરમાં એ વખતે ફોન નહોતો. એક કાચી ઓયડી હતી પતરાવાળી. એ પતરાવાળી ઓયડીમાં અમે 2 સંતો રહેતા. કોને કેવું? રાતના 12 વાગ્યા. ફોન નતો, સામે એક ઓફિસ હતી, આપણે ઉજમશીભાઈ ઠક્કરની ઓફિસ હતી સામે. એમની ઓફિસની ચાવી અમારી જોડે રહેતી. એ ચાવી લઈને અમે ઓફિસ ખોલી. ત્યાં ફોન હતો. 12 વાગે 2, 4, 5 હરિભક્તોને 5, 10, 15 હરિભક્તોના ફોન નંબર લઈને ગયેલો. બધાને ફોન કરું રાતે 12 વાગે. ઉછીના પૈસા જોઈએ છે, આપશો? 15 દાડે મહિને પાછા આપી દઈશું. કોઈ કે 500 રૂપિયા પડ્યા છે. ક્યારે જોઈએ? કે સવારમાં જ જોઈએ છે. કોઈ કે 500 છે, કોઈ કે 1000 છે, કોઈ કે 700 છે, કોઈ કે 15 જણને ફોન કર્યા, 15, 20, 25 જણને રાતના 2:30 વાગ્યા સુધી. મહારાજ બેઠા છે, હું વાત કરું છું. 17,000 ટોટલ મારતો જો, સવારે આપી જજો. કાગળમાં ટોટલ મારતો જો, આના આટલા આવશે, આના આટલા આવશે, આના આટલા આવશે. કેટલા થયા? 17,000. 15,000 ખૂટે. કોઈ આધાર નહોતો. કોને કેવું? અમે 2:30 વાગે પાછા આવ્યા. આ સ્વામી મને કે, સ્વામી શું કરશું હવે? કીધું જો, મંદિર એમનું, ઠાકોરજી પડેલા, મેં હાથ લાંબો કઈ, મંદિર આમનું, ચેક એમનો, બેહવાનું છે એમને, અને આપણે ઉજાગરા કરવાના. એ નિરાંતે હુતા છે. પડદો કાઢીને કીધું, સ્વામી જરા ઠપકો આપ્યો આ ઠાકોરજી, તમે નિરાંતે ઊંઘો છો ને અમારે ઉજાગરા કરવાના? હવે તમે ઉજાગરો કરો, હું હુઈ જઉં છું. ખબર પડે કેટલી વિયહો થાય છે તમને? થોડો ઠપકો આપ્યો ભગવાનને. હું તો હોઈ ગયો લાંબો થઈ. મુક્તો બનેલી સત્ય ઘટના કહું છું. 1/2 કલાક થયો હશે, આંખ થાકીને લોટ થઈ ગયેલો, આંખ બંધ થઈ. 1/2 કલાક થયો હશે, 3 વાગેલા. બોલો. અને બારણું ખખડ્યો, દરવાજો ખખડ્યો. 2, 4, 5 વખત ખખડાયો એટલે સેવક ઊભો થયો. કોણ ખખડાવે છે? બારી હતી, બારીમાંથી જોયું કોણ છે. તો 2 ભાઈઓ બાઇક લઈને આવેલા ને 2 ભાઈ ઉભેલા. એ 2 ભાઈ બેઠા છે ત્યારે, પણ એમણે મને કીધેલું જ કાયમ માટે, સ્વયં અમારું કોઈ નામ ના આપતા એટલે નથી. અહીં બેઠા છે 2. ઉંમર લાયક છે અત્યારે. આ વાત કરું છું 1986ની. કેટલા વર્ષથી આવેલા? 38 વર્ષ પહેલાની વાત છે. મુક્તો એ બંને ભાઈઓ બાઇક લઈને આવેલા ને ઉભેલા. મેં બારીથી બૂમ પાડી, શું છે ભાઈ? મને કે, સ્વામી દરવાજો ખોલો ને. ઓળખીતા હતા, સત્સંગી હતા. મેં દરવાજો ખોલ્યો, તાળું ખોલ્યું, અંદર આવ્યા. કે કેમ અત્યારે રાતે 3 વાગે? કે સ્વામી એક પ્રાર્થના કરવા આવ્યા છે. શું? સ્વામી બેસો જ ખરા. એ બેઠા, હું બેઠો. મને કે, સ્વામી તમે જાણો છો કે અમે 2 ભાગીદારીમાં તીરધારનો ધંધો કરીએ છીએ. તીરધાર એટલે સમજ્યા ને? મની બોરોઈંગ, પૈસાની લેવડ દેવડનો ધંધો કરીએ છીએ. એક પાર્ટીને 3 વર્ષ પહેલા સ્વામી અમે 30,000 રૂપિયા આપેલા. સ્વામી પાર્ટી તૂટી. 2 વર્ષ પહેલા પાર્ટી તૂટીને અમારા પૈસા ગયા. સ્વામી અમે થાકી ગયા. પછી અંતે માંડી વાળ્યું કે આમાં કંઈ આવવાનું નથી ને કંઈ વળે એવું નથી. સ્વામી આજે સાંજે અમે એના ઘર આગળથી નીકળ્યા, બાઇક લઈને અમે નીકળ્યા. 2 જણા અને વિચાર આવ્યો કે એટલે આપણે 2 વર્ષથી ઉઘરાણી જ નથી કરી, લાઈને જઈએ તો ખરા, એને મળીએ તો ખરા. અને કશું આવે એવું નથી. ખબર હતી કે વ્યવહાર હજુ એનો એવો જ છે, અને કેટલાયનો બિચારાને પૈસા આપી શક્યો નથી આ માણસ. પણ વિચાર આવ્યો કે લાઈ જઈને કહીએ તો ખરા. વાગે તો તીર, નહીં તો થોથું, એવું ગુજરાતીમાં કહેવત છે ને પહેલા. કહીએ કઈ હોય તો. પણ કે જો કશું આવવાનું નથી, ખબર છે. એક કામ કરીએ, આપણે જઈએ અને જો જે આવે ને એના 50% આપણે ભગવાન આપણું મંદિર થાય છે ને એમાં આપી દેવાના. જે આવે ને એના 50% આપણે મંદિરમાં આપી દેવાના.
આવો સંગ મંજૂર. 2 જણા અમે મંજૂર કરીને અંદર ગયા. એ ભાઈ બેઠેલા, અમે જઈને કહ્યું કે ભાઈ પેલા 30,000માં થોડું થોડું ટુકડે 500, 200, 500 તો આપો. તમે તારે વ્યાજ નથી લેવું, બસ પણ મૂડી તો બસ 200, 500 કંઈક કરો. ત્યાં પેલા ભાઈ બોલ્યા, તમારો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. તમે 2 વર્ષથી ધીરજ રાખીને મારી સામે ઉઘરાણી કરવા નથી આવ્યા. હું પૈસા હમણાં આવ્યા છે, હું બીજાને આપવાનો હતો, પણ તમને મેં જોયા અને તમારી ધીરજને ધન્યવાદ છે. ઉભા રહો. અંદર જઈને 30,000 રૂપિયા લાઈન આપી દીધા કે લો તમારી મૂડી તમને આપું છું, વ્યાજ નહીં આપી શકો, આ મૂડી તમને સહયોગ આપી દઉં છું. હવે સારું, અમને તો એમ હતું કે આવવાનું જ નથી, એટલે અમે બોલી ગયા હતા ગઢધા ભગવાનને આપી દેવા. હવે 30,000 એક હારે હાથમાં આવ્યા. અમે વિચાર કર્યો ખરું આપણે 15,000 આપી દેવાના, અપાતા હશે 15,000. ત્યાં બીજો કે ના અપાય, 15,000 આપી દે. સારું 2-5,000 જેને આપી આવશું જઈને. અને રાતે કે અમે હુતા કે આપણે અઠવાડિયે 15 દાડે જશું તાર આપી દઈશું, એ બાજુ જઈશું તાર. અમે 2 સૂતા છીએ સ્વામી, અને હુતા હતા ને ત્યાં અમને ઘનશ્યામ મહારાજે દર્શન દીધા ને અમને ઠેબુ મારીને ઉઠાડ્યા. 2 બાજુ મારે, 2 બાજુના બંગલામાં રે, બંનેના ઘેર ભગવાન પધાર્યા ને બંનેને કે અમને એક હારે ઠેબુ મારીને ઉઠાડ્યા અને કે એ ઉઠો ઓલા 15,000 જે તમારા આપવાના છે ને ફરી નથી જવાનું હો, અને અત્યારે જરૂર છે. ઓલ્યો જાગે છે, બિચારો જાગે છે, જા આપ્યા. ઓલ્યો એટલે કોણ સમજ્યા ને પેલા? જેણે રાત્રિ દિવસ અમારી ચિંતા કરી છે ને આજે કરે છે. ઓલ્યો જાગે છે, હું તો નથી. અત્યારે જરૂર છે, જ્યાં 15,000 આપ્યો. સ્વામી અમને મહારાજે 2 ને એક હારે દર્શન દીધા ને ઠેબુ મારીને અમને ઉઠાડ્યા. 2 એકબીજાના ઘેર ગયા હતા. મને આવું થયું, ઓલ્યો કે મને આવું થયું. એનો અત્યારે જ 15. સ્વામી અમે બાઇક લઈને 15,000 આપવા આવ્યા છે. કેટલી જરૂર હતી? નહીં 16, નહીં 14, 15ની જરૂર હતી. 15 લઈને મહારાજ એમને મોકલે. એમને અમારી ગલ્લો હતો ગોમતી ગાય જેવો, એમાં મુકાયા કે લ્યો આમાં મૂકો પૈસા. અને બીજે દિવસે સવારમાં ઠાકોર કાકા આવ્યા, 15,000 લઈ લીધા ત્યાંથી અને બેંકમાં જઈને ભરી દીધા અને ખાધું પીધું લીલા લહેર કરી. બોલો, કોણ કે છે આ ફોટો? અને એ દિવસે એક વાત ભૂલી ગયો, એ રાત્રે સૂતા પહેલા સ્વામીને ખ્યાલ હોય તો યાદ હોય તો આંખમાં ચોધાર આંસુ સાથે મહારાજને મેં આજ પ્રાર્થના કરી હતી, હરિદાસ નાતે દુખડા કાપજો, મુજ રાખનો પ્રભુજી ઘણો વાંક છે, હું તુજને વિનમું રે મારા વાલમાં, તારા હાથમાં હરી મારી લાજ છે, તારા હાથમાં હરી મારી લાજ છે. અને તમને બધાને જાહેરમાં કહું છું, મુક્ત કંઠે ઓફર કરીને કહું છું, ગમે તેવી મુશ્કેલી આવે, ગમે તેવી તકલીફ આવે, મૂંઝાશો નહીં. જ્યારે કોઈ આધાર ના હોય ઉગરવાનો, ત્યારે આ 2માંથી કોઈ પણ એક પ્રાર્થના રડીને ઠાકોરજી આગળ કરજો, મહારાજ જરૂર તમારું કામ પૂરું કરશે, જરૂર કરશે. એક નહીં, આવી મારી હજારો વખતની બનેલી ઘટનાઓ છે. મુક્તો સમય નથી અત્યારે એટલે હું કહેતો નથી. સેંકડો ને હજારો પડે પ્રગટ અને પ્રત્યક્ષ છે ભગવાન. કોણ કે છે ગયા? કોણ કે છે આ ફોટો છે? કોણ કે છે આ મૂર્તિ છે? વિશ્વાસ આવે છે? તમે પણ વિશ્વાસ રાખજો અને પ્રાર્થના કરજો. મૂંઝાશો નહીં, હિંમત ના હારી જશો, દુઃખી ના થશો. આપણે નિરાધાર નથી, આપણે નમાયા નથી, આપણે નબાપા નથી, અનાથ આશ્રમના બાળકો નથી, આપણે માવતરવાળા છીએ. અનાથ નથી, સનાથ છીએ આપણે. વિશ્વાસ આવે તો આવે છે વિશ્વાસ પેલા? બસ વિશ્વાસ રાખજો. બસ મહારાજને પ્રાર્થના કરું, હે મહારાજ, બસ આ પ્રગટ અને પ્રત્યક્ષ એમને ઠાવકી ઘેડ પડી જાય, અમને અતૂટ વિશ્વાસ આવી જાય, અમને અચળ ભરોસો આવી જાય, અને અમે સમયે માત્ર સકામ ભાવના માટે નહીં, પરંતુ મૂર્તિનું સુખ પણ આપની પાસે જ માગીએ, અને એ દેવા માટે આપ પધાર્યા છો. તો હે મહારાજ, પહેલી ને છેલ્લી એ જ અરજ છે, મૂર્તિના સુખની એક ગરજ છે, જાણી બિરદ તવ પૂરી પાડનારા, જય ઘનશ્યામ જય જય કરનારા, જય ઘનશ્યામ જય જય કરનારા.